try to share. અદ્ભુત ઘટના છે. આપણે પહેલા પણ વાત થઈ છે. NDE એટલે શું? શોર્ટ ફોર્મ, એનું ફૂલ ફોર્મ શું થાય? નિયર ડેથ એક્સપિરિયન્સ. નિયર ડેથ એક્સપિરિયન્સ. વેરી નાઇસ પ્રભુ, વેરી નાઇસ. સો બહુ સરસ. એક આઈ થિંક આપણા ઇસ્કોન મંગલુરુના ગ્રુપમાં જ આ ઘટના હતી અને રિયલી જેને કહેવાય આઈ ઓપનિંગ છે. અમરીશ પ્રભુ, મેં તમને એક શેર કર્યું છે. કેન યુ શેર ધ ફોટો? યસ પ્રભુજી, કરી દો. બહુ સરસ ઘટના છે. એકચ્યુઅલી આમ જોવા જાવ તો આપણા બધા માટે એક મોટું જેને કહેવાય ને કે આશ્વાસન છે અને જેને કહેવાય કે માર્ગદર્શન પણ છે. સો વેરી નાઇસ. કે ફોટો દેખાય છે ને અહીંયા? આનંદ વૃંદાવની માતાજી. ઓકે, તો આ જે માતાજી છે એ માતાજીનું પોતાનું જેને કહેવાય ને કે સેલ્ફ ડિસ્ક્રિપ્શન છે અને બહુ સરસ એ કહે છે કે એકચ્યુઅલી માતાજી જે છે એ કઝાકિસ્તાનમાં પ્રચાર કરતા હતા. આપણા ઘણા બધા ડિવોટીઝ એવા છે ઇસ્કોનના જે શિલા પ્રભુપાદ અને એમના શિષ્યોના આદેશથી જેને કહેવાય કે બહુ અઘરા પ્રીચિંગના કાર્યો ઉપાડી લે છે. આપણે અહીંયા આગળ તો કોઈને કહેવું હોય તો પણ લોકો વિચારે કે આનું કહેવું કે નહીં. જ્યારે આ તો મુસ્લિમોની વચ્ચે જઈને આ માતાજી એટલું બધું રિસ્ક જેને કહેવાય ને કે લીધું એમની લાઈફમાં. મુસ્લિમોની વચ્ચે જઈને એ પ્રીચિંગ કરતા હતા. એટલે એટલી બધી એમને ધમકીઓ મળતી હતી જાનથી મારી નાખવાની અને જેને કહેવાય કે એટેક્સ બધા કરવાની. તો જબરજસ્ત કરેજ સાથે, હિંમત સાથે કે ના, મારા ગુરુનો આદેશ છે, શિલા પ્રભુપાદની મિશનને આગળ વધારવાનું છે. તો સી વોઝ એક્સેપ્ટિંગ ઓલ સચ રિસ્ક. લાઈફમાં આ બધા રિસ્ક તમે જુઓ, થોડું ઘણું રિસ્ક તો કોઈ શું લે કે ભાઈ કાંઈક ગુમાવવાનું, આ તો પ્રાણ ગુમાવવાના. એવું રિસ્ક પણ લેવા માટે તૈયાર થઈ ગયેલા. અને ત્યાં આગળ કેટલી બધી વાર એમને જેલમાં પૂરી દેવામાં આવ્યા હતા. પોલીસ ઓફિસરો એમની પાછળ પડ્યા હતા અને એમને એવી રીતે કહેવામાં આવતું હતું કે ભાઈ તમારું તો પૂરું જ કરી નાખશું એમ. અને કાળક્રમે બધાની બદલી થઈ જતી. એટલે એમને ઘણી વાર એવું લાગતું કે કૃષ્ણ કોન્શિયસનેસમાં મારી પ્રગતિ સ્ટોપ થઈ ગઈ છે, હવે હું આગળ નહીં વધી શકું. પણ કૃષ્ણ જે છે એ ધીરજ જે છે રાખવાથી તુરંત બતાવે છે કે નહીં, ધીસ ઇઝ ઓલ સ્મોલ થિંગ્સ ઇન લાઈફ. પછી એ માતાજી જે છે એ આટલી બધી સ્ટ્રગલ કરી, થોડીક સ્ટ્રગલ વધારે ડિટેલમાં આગળ આવશે, પણ એ માતાજી જે છે એ ફોટો રાખજો પ્રભુ, હે ને, દેટ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ, કારણ કે દેટ ગીવ્સ પ્રોપર કનેક્શન. તો એ માતાજી જે છે એ માયાપુર આવી જાય છે. એકચ્યુઅલી ધામ વાસ જેને કહેવાય, મંદિરમાં રહેવું કે ભગવાનના જ્યાં આગળ લીલાઓ થઈ હોય તે જગ્યાએ રહેવું એ બહુ જ મોટી વાત છે. અને જેવી રીતે ભગવાનનું નામ પ્રભાવશાળી છે, ભગવાનનું સ્વરૂપ પ્રભાવશાળી છે, ભગવાનના ગુણ અને લીલાઓ પ્રભાવશાળી છે, તેવી જ રીતે ધામ પણ પ્રભાવશાળી છે. રાઈટ. સો સી ડિસાઇડેડ ટુ રિલોકેટ ટુ શ્રીધામ માયાપુર, નવદ્વીપ માયાપુર ધામ. તો ત્યાં કોણે લીલા કરી હતી? સિમ્પલ ક્વેશ્ચન. ચૈતન્ય મહાપ્રભુ. ચૈતન્ય મહાપ્રભુ. વેરી ગુડ. સો ત્યાં આગળ રિલોકેટ થાય છે અને લગભગ એમ કહેવાય કે 30 વર્ષથી, એટલે ટોટલ ત્યાં કઝાકિસ્તાનમાં બી કર્યું, અહીંયા પણ કર્યું. અને એમને એક સેવા ઉપાડી લીધી કે એક ડીઓટી બીજા હતા માતાજી, તેમની તબિયત ખૂબ ખરાબ હતી હોસ્પિટલમાં. તો એ એમની સેવા કરવા માટે એ તૈયાર થઈ જાય છે માયાપુર હોસ્પિટલમાં, કે હું એમની રાણાઘાટ કરીને છે ક્લિનિક, એમાં એ પોતે ત્યાં આગળ એ ડીઓટીની સેવા કરે છે. એકચ્યુઅલી આ બીનો એક મોટી જેને કહેવાય ને કે આધ્યાત્મિક પ્રગતિની નિશાની છે, બીજા ભક્તની સેવા કરવા માટે તૈયારી હોવી. એ જે ભક્ત જે હતા માતાજી, એમને પોટેશિયમ મેગ્નેશિયમની ઉણપ હતી અને એમના જે કહેવાય ને કે સ્નાયુઓમાં લકવો પડી ગયો હતો. તો સી પર્સનલી ટેક કેર. પણ એમને એવું થતું કે ઠીક છે,
હું તો જિંદગીના છેલ્લા સમય સુધી હું તો કૃષ્ણને યાદ કરીશ. એટલે આ માતાજીને આવું થયું, પણ હું તો somehow મેનેજ કરીશ. હું તો 30 વર્ષથી કૃષ્ણ કોન્શિયસનેસમાં છું, એટલે ઇટ ઇઝ નોટ અ પ્રોબ્લેમ ફોર મી. અને એ જે છે માતાજી, એને તો શ્વાસ લેવામાં તકલીફ પડવા મળી, એટલું બધું જબરજસ્ત એમના તકલીફ પડી. પછી એમને એવું થયું કે મને નહીં થાય, અને સડનલી થોડા ટાઈમમાં આ માતાજી પણ, આનંદ વૃંદાવની માતાજી જે છે તે પોતે પણ બીમાર પડે, અને એટલા જબરદસ્ત બીમાર પડ્યા કે એમને જે દર્દ થતું હતું એની કોઈ કલ્પના ના કરી શકે એમ. એટલું બધું જબરજસ્ત એમને પેન થતું હતું, અને એ કોઈને બોલાવવા માંગતા હતા પણ બોલાવી પણ નતા શકતા. એમનું જે બ્રેન જે છે એટલું ફંક્શન નહોતું કરતું કે કોઈનું નામ બોલી શકે, કે ઇવન જીભના સ્નાયુઓ પણ એટલો સાથ નતા આપતા કે આવાજ કાઢી શકે. એટલું જેને કહેવાય અનબેરેબલ પેન, એમની આખી જેને કહેવાય કોન્શિયસનેસ જતી રહી હતી, બેભાન થઈ કહેવો કે કોમા કહેવો, એ ટાઈપનું એમનું સિચ્યુએશન થઈ ગઈ હતી. કૃષ્ણ કોન્શિયસનેસમાં આટલો લાંબો સમય પસાર કર્યા પછી પણ, અને એમને ઘણા બધા એમના જે સ્ટુડન્ટ્સ હતા જેમને પ્રીચ કરતા હતા, એમને કૃષ્ણને મૃત્યુ સમય યાદ કરવાનું શીખવાડતા હતા. કયો શ્લોક છે ભગવદ્ ગીતાનો? અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ પ્રયાતિ સમદ્ભાવમ યાતિ નાસ્ત્યત્ર સંશય. એટલે શીખવાડતા હતા કે ભાઈ અંત સમય કૃષ્ણને યાદ કરવાનું કેટલું મહત્વનું છે, અને એનાથી આખું જીવન સફળ થઈ જાય છે. અને એમને પોતાને તો ફૂલ કોન્ફિડન્સ હતો કે ભાઈ મને તો ચોક્કસ, હું તો યાદ રાખીશ જ ભગવાનને, હું મારા જીવનને સફળ કરીશ જ. પરંતુ એમનું મન જે છે કૃષ્ણ ઉપર આવતું જ નતું. બિલકુલ ચેતના જેને કહેવાય ને કે મૃતપ્રાય ચેતના થઈ ગઈ હતી. એટલે ભગવાનનું નામ કશું જ યાદ ના કરી શકે, હે ને? એટલી જેને કહેવાય કે પરવશતા. તો આવી પરવશતામાં એમને આટલું લાંબા સમય સુધી જેને કહેવાય કૃષ્ણ કોન્શિયસનેસમાં હોવા છતાં હી કુડ નોટ રિમેમ્બર કૃષ્ણ, સી કેન નોટ રિમેમ્બર. અને એમને શું યાદ આવ્યું? તો જિંદગીમાં જે સૌથી વધુ જેને કહેવાય ને કે તમે, આપણાને ખબર ના હોય કે આપણા બેક ઓફ ધ માઇન્ડ શું છે, હે ને, આપણા ચેતનામાં શું છે, એમને એમની મમ્મી યાદ આવે. કારણ કે એમનો બાળપણમાં એ જયારે માંદા પડતા હતા તો એમની મમ્મી એમની ખૂબ કાળજી રાખતી હતી. હવે આપણને ખબર ના હોય કે આપણા હૃદયના ખૂણામાં શું ધરબાયેલું છે, હે ને? તો એ મમ્મીને બોલાવવા મળી, હે ને, કે ભાઈ હા બચાવ, મને દુઃખ થાય છે, એમ એ રીતે. હા, she could not remember Krishna, only mother, હે ને? અને એકચ્યુઅલી કઝાકિસ્તાનમાં એ જે પ્રીચિંગ કરતા હતા તો ત્યાંના ડિવોટીઝને ખબર પડી કે આ માતાજી જેમણે પોતાના પ્રાણ પણ અમારા માટે રિસ્ક પર મૂક્યા હતા, કેટલી વાર જેલમાં પડી ગયા હતા, કેટલી વાર જે કહેવાય ને કે એક્સ્ટ્રીમિસ્ટ એટલે કે જે એમ માને કે મારો ધર્મ જ શ્રેષ્ઠ છે અને એના માટે બીજાને મારવા માટે પણ તૈયાર થઈ જાય, તેવા લોકોએ એમના ઉપર હુમલો કર્યો હતો. એટલે કે જેમણે પોતાના પ્રાણની પણ પરવા નથી કરી અમને કૃષ્ણ કોન્શિયસનેસ આપવા માટે, તેવા માતાજી માટે આપણે કંઈ કરવું જોઈએ. તો એમને જેને કહેવાય ને કે મોટું સંકીર્તન, અખંડ સંકીર્તન ચાલુ કર્યું. 3 કલાકથી વધારે સમય સુધી આ સંકીર્તન ચાલ્યું ને બધાએ બહુ હૃદયપૂર્વક, કારણ કે જે લોકોને એમના થકી કૃષ્ણ કોન્શિયસનેસ મળી હતી એ બધા સમજતા હતા કે અમે આજીવન નહીં, શાશ્વત રીતે ઋણી છીએ એમના. અને એમની એટલી બધી અસર થઈ કે આ જે માતાજી હોસ્પિટલમાં હતા એમની બાજુમાં એક નર્સ હતા. એ નર્સ જે છે એ એમની પાસે ગયા અને એમના માથા ઉપર હાથ ફેરવીને કહે છે, તમે રડો છો શું કામ? હે, તમે હરે કૃષ્ણ જપો ને કે. એ નર્સે કીધું. અને એમને એટલો બધો જાણે આમ પેલો ઘા પડ્યો હોય ને મલમ લગાવે ને એટલું જબરજસ્ત એમને રિલીફ થઈ ગઈ. હરે કૃષ્ણ. અને એ પોતે હરે કૃષ્ણ જપવા મળ્યા. અને પાછું ફરીથી જેને કહેવાય ને કે હુમલો થયો તો થોડી વારમાં ડોક્ટર આવ્યા. ડોક્ટરે પૂછ્યું કે આ ડિવોટી કોણ છે, આ વ્યક્તિ કોણ છે? તો કે આ ઇસ્કોનના ડિવોટી છે, કે એમને બહુ જ મતલબ કે હવે જીવનના અંતિમ સમયમાં છે. ડોક્ટર પણ પાછા આવીને કે ચાલો હરે કૃષ્ણ નું જપ કરો અથવા તો કીર્તન કરો, એમ એ રીતે. તો બધા જે છે ભેગા મળીને સરસ જપ કરવા મળ્યા અને બહુ સરસ ડોક્ટરે પણ જપ કરાયા. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે. જો આપણે રોજ જે પ્રાર્થના કરીએ છીએ ને મંગલાચરણમાં, ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે, બહુ સરસ રીતે ડોક્ટર પણ જેને કહેવાય કે જપ કરાવવા મળ્યા અથવા તો કીર્તન કરાવવા મળ્યા. અને
એના કારણે એમને એટલું બધું કશું બોલી નતા શકતા, અથવા તો કશું જેને કહેવાય કે વ્યક્ત નહોતા કરી શકતા, પરંતુ એમને જબરજસ્ત આભારની ભાવના થઈ કે અરે રે રે, મેં મારું જીવન આખું વેડફી નાખ્યું. હું આખું જીવન જપ કરતી હતી, પણ મારું ધ્યાન તો છે એ બીજા બધામાં હતું. મે બી બીજી બધી સેવાઓમાં હતું, પણ તો બી જપમાં નહોતું. મારું ધ્યાન જે છે એ હંમેશા કંઈક ને કંઈક કે આ કરી નાખું, પેલું કરી નાખું. અને એમના પ્રાણ જે છે એ નીકળી જાય છે અંદરથી, શરીરમાંથી. શી કુડ સી હર બોડી, અને પોતાનું શરીર જોઈ શકે છે માતાજી, આનંદ વૃંદાવની માતાજી. અને એમને ત્યાં સામે એ આખું જીવન જેમણે એમની સેવા કરી હતી ને, એના વિગ્રહ, એમને જગન્નાથજી, બલદેવજી, સુભદ્રાજીની વિગ્રહની એ સેવા કરતા હતા. તો એમને દૂરથી દેખાયા. બલદેવજી ને સુભદ્રાજી થોડાક દૂર હતા, જગન્નાથજી એકદમ નજીક હતા, અને એકદમ જેને કહેવાય ને દેખાય એવા, અને કૃષ્ણ જેવા, કૃષ્ણની જેમ જ સરસ રીતે તૈયાર થયેલા. અને પછી એમને દેખાયું કે બધા જ એમનામાંથી જ પ્રગટ્યા છે, બલદેવજી, સુભદ્રાજી. તેમનો શરીર, એમનો એકદમ વર્ણન કરે છે માતાજી કે એમની જે સ્કિન હતો એનો કલર એકદમ જેને કહેવાય બ્લુ હતો, અને એમનો ચહેરો એકદમ આકર્ષક હતો, એમની આંખો બહુ મોટી હતી, એમના ચહેરા ઉપર એકદમ જેને કહેવાય કે અલભ્ય સ્મિત હતું. અને એમના આપણે પહેલા પણ ચર્ચા થઈ છે, મૃત્યુ વખતે શું થાય છે? મૃત્યુ વખતે આખા જીવનની રીલ ફરી જાય છે, આખા જીવન. હા, ફ્લેશબેક. તો ફ્લેશબેક જે છે એમને ભગવાન બતાવે છે. ઘણું બધું દેખાય છે એમને. અને પણ ભગવાન જે છે એ ક્યાં આગળ પોઝ કરી દે છે? જયારે એમનું કીર્તન કરતા હતા ને, તે બધા જ કીર્તનો, જયારે જેને એમને હૃદયપૂર્વક હરે કૃષ્ણ જપ્યા છે, તે બધા જ કીર્તનો આગળ ભગવાન એમને પોઝ કરે છે. ભલે એ 2 કે 3 કે 4 જણા ડિવોટી હોય, એમની વચ્ચે પણ કરેલા જે હરે કૃષ્ણનું ઉચ્ચારણ છે, ભગવાન એમને પ્રત્યેક ઉચ્ચારણ જે છે એની આગળ એમને પોઝ કરાવે છે. એમને આખી જીવન એમને દેખાય છે, પણ એમને જે જોવું હોય એ નહીં, કૃષ્ણને, જગન્નાથજીને જે બતાવવું હોય એ જે છે એ એમને વધારે ઉજાગર કરે છે ત્યાં આગળ. એટલે એ જોવે છે કે જયારે પણ આવું હરે કૃષ્ણનો એક સાથે લોકો ઉચ્ચાર કરતા હતા, કીર્તન કરતા હતા, અથવા તો જેવી રીતે આપણે નથી છેલ્લે બધા એક સાથે હાથ ઊંચા કરીને હરે કૃષ્ણ બોલીએ છીએ, અથવા તો શરૂઆતમાં પણ મંગલાચરણના અંતમાં બોલીએ છીએ, કે જયારે આવું એક કરતા વધારે લોકો ભેગા થઈને હરે કૃષ્ણનો જપ કરતા હોય છે, ત્યારે આકાશમાં એ જોઈ શક્યા પોતે કે અમે એમના એ જયારે હરે કૃષ્ણ બોલે છે ત્યારે એક રેડિયન્ટ એનર્જી, એટલે કે પ્રકાશમાન શક્તિ જે છે, કે જેનો રંગ પણ માતાજી બોલે છે ગોલ્ડ, બ્લુ અને પિંક, એટલે કે સોનેરી, વાદળી અને ગુલાબી. એ જે છે એ જે ડિવોટી જે હરે કૃષ્ણ બોલતા હોય છે ત્યાં આગળથી પ્રગટે છે. અને ક્યાં જાય છે? તો કે આખા સમસ્ત આકાશમાં, વિશ્વમાં, બ્રહ્માંડમાં અને આધ્યાત્મિક જગત સુધી એ પહોંચી જાય છે. માતાજી એનું વર્ણન કરે છે. અને તુરંત જ અજામિલની જેમ માતાજી કહે છે, જેવી રીતે અજામિલને એના દેહમાં પાછો મૂકવામાં આવ્યો હતો, આઈ કુડ સી કે આઈ વોઝ એલાઉડ ટુ એન્ટર ઇન માય બોડી, અને પાછા એ પોતાના શરીરમાં પ્રવેશ કરે છે. અને એ કહે છે કે ભગવાનની કૃપાથી, કૃષ્ણની કૃપાથી, એમના ભક્તોની કૃપાથી મારા જે પણ અનર્થ હતા, મારી જે મટીરિયલ કોન્શિયસનેસ હતી, એ બધી પ્યોરિફાઈ થઈ ગઈ, એટલે કે શુદ્ધ થઈ ગઈ એમની ચેતના. અને મને સિન્સિયરલી અને શુદ્ધિપૂર્વક હરે કૃષ્ણનો જપ કરવાનું જાણે કે એક નવું બળ પ્રાપ્ત થયું, મને શીખવા મળ્યું. અને પોતાના ગુરુ મહારાજ, એમના ગુરુ મહારાજ શ્રીલા શિવરામ સ્વામીને યાદ કરે છે, એમના પ્રત્યે આભાર પ્રકટ કરે છે. અને એના સિવાય બીજા જે કોઈ પણ ડિવોટી જે એમને આ હરેનામ, હરે કૃષ્ણ કરાવતા હતા અને એમને કીર્તનમાં જોડાવતા હતા, તે બધાને યાદ કરે. જન્માષ્ટમી પ્રભુ, જીવાનાથ પ્રભુ, તમારામાંના ઘણા બધા જાણતા હશે, માયાપુર સંકીર્તન પાર્ટીના હેડ જે છે, અને અહીંયા આગળ આપણે ત્યાં આવ્યા હતા, બેંગલુરુ આવ્યા હતા. યસ. સો સી થેન્ક્સ સર ઓલ્સો. અને બધા જ એમના શિક્ષા ગુરુને યાદ કરે છે. અને એ કહે છે કે ઇન્ક્લુડિંગ શિલા પ્રભુપાદ, અને એ કહે છે કે મારા જેવા પતિત આત્મા ઉપર કેટલી બધી કૃપા કરી નાખી. સો આપણા બધા મહત્વનું છે કે એ જાણવું કે હરે કૃષ્ણ મહામંત્રનો જે જપ છે, એનું જે કીર્તન છે, બહુ મહત્વનું છે. આપણે દાખલા તરીકે 70 જણા સાથે મળીને હરે કૃષ્ણ બોલીએ, 17 to 70, ઇમિડિયેટલી 4900. ક્યારે તમે 45 માળા કરવા જવાના? કેટલી વાર લાગે? રાઈટ? ઇમિડિયેટલી તેટલું. દાખલા તરીકે આપણે કોઈ પણ વ્યક્તિ માટે પ્રાર્થના કરતા હોઈએ, કે જે સુદામા સેવા કરી હોય તેના માટે પ્રાર્થના કરતા હોઈએ, તો યુ કેન ઇમેજિન, ઇમિડિયેટલી 45 રાઉન્ડ, 45 માળાનું બળ પ્રાપ્ત થાય છે. અને આપણે બધા જયારે સાથે કરીએ ને, ભલે ઓનલાઈન છીએ, પણ એક
રેડિયન્ટ એનર્જી, એક પ્રકાશમાન શક્તિ જે છે, ગોલ્ડ, બ્લુ અને પિંક 3 રંગની, આપણને દેખાતી નથી, આપણી ભૌતિક આંખો છે, પણ આ માતાજીને જગન્નાથજીએ સાક્ષાત બતાવેલું છે, રાઈટ? સો વી શુડ ઓલ રિયલાઇઝ ધ ઇમ્પોર્ટન્સ અને આપણા જીવનને જેને કહેવાય સફળ બનાવવાનો પ્રયત્ન કરવો જોઈએ, સો ધેટ વી ઓલ્સો ડોન્ટ કમ બેક અને આપણે બીજાને પણ પાછા ના આવવું પડે તેના માટે મદદ કરી શકીએ. હરે કૃષ્ણ. બહુ ધન્યવાદ અમરીશ પ્રભુ ઓલ્સો. સો નિયર ડેથ એક્સપિરિયન્સ આપણે પહેલા પણ ચર્ચા થઈ છે. હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી મહારાજ મેની અ ટાઈમ્સ હી હેડ ધેટ અને બીજા ઘણા બધા ડિવોટીસ. સો ઇટ ઇઝ અ ફેક્ટ અને લેટ અસ ઓલ સ્ટાર્ટ ડુઈંગ અવર જપા વેરી સિન્સિયરલી, એટેન્ટિવલી, સબમિસિવલી અને ઇવન હરે કૃષ્ણ જ્યારે બોલતા હોઈએ, કીર્તનમાં સામેલ હોઈએ ત્યારે ખૂબ હૃદયપૂર્વક કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. ચાલો, શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 13મો અધ્યાય શ્લોક નંબર 41. પ્રભુ પેલું બાકી રહી ગયું, યમ પ્રવજન. યમ પ્રવજન મનુ કીર્તન કર્યું પ્રભુ? કર્યું. થઈ ગયું. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ચાલો. નારદ ઉવાચ નારદ ઉવાચ મા કશ્ચન શુચો રાજન મા કશ્ચન શુચો રાજન યદીશ્વર વશમ જગત યદીશ્વર વસમ જગત લોકાહ સપાલાયસ્યે લોકાસપાલયસ્યે મે વહંતી બલિમીશિતુઃ વહંતી બલિમીશિતુઃ સસંયુનક્તિ ભૂતાની સંયુક્તિ ભૂતાની એવ વ્યુનક્તિ ચ નારદ ઉવાચ નારદ ઉવાચ મા કશ્ચન શુચો રાજન કશ્ચન શુચોરાજન યદીશ્વર વશમ જગત યદીશ્વર જગત લોકાહ સપાલાયસ્યે મે લોકાસપાલયસ્યે મે વહંતી બલિમીશિતુઃ વહંતી બલિમીશિતુઃ સંયુનક્તિ ભૂતાની સંયુનક્તિ ભૂતાની એવ વ્યુનક્તિ ચ નારદ ઉવાચ મા કશ્ચન શુચો રાજન યદીશ્વર વશમ જગત યદીશ્વર વસમ જગત લોકાહ સપાલાયસ્યે મે લોકાસપાલયસ્યે મે વહંતી બલિમીશિતુઃ
वहन्ति बलिमीशितुः संयुनक्ति भूतानि सैव वियुनक्ति च તો શબ્દો તો અઘરા નથી. શ્રીમદ ભાગવતમની સેવા કરતા હોઈએ તેવા ભાવથી બોલાવવાનો પ્રયત્ન કરવાનો છે. યસ પ્રભુજી. નારદ ઉવાચ नारद उवाच મા કશ્ચન શુચો રાજન कश्चन शुचो राजन् યદીશ્વર વસં જગત લોકાઃ સપાલાયસ્યે વહન્તિ બલિમીશિતુઃ સંયુનક્તિ ભૂતાનિ સ એવ વિયુનક્તિ ચ નારદ ઉવાચ नारद उवाच માતશ્ચન શુચો રાજન शुचो राजन् યદીશ્વર વસં જગત यदीश्वर લોકાઃ સપાલાયસ્યે વહન્તિ બલિમીશિતુઃ સંયુનક્તિ ભૂતાનિ સૈવ વિયુનક્તિ ચ नारद उवाच मा कंचन शुचो राजन् यदीश्वर वसं जगत् लोकाः सपलायस्ये वहन्ति बलिमीशुतसितुः संयुनक्ति भूतानि
सैव विनयक्ति च नारद उवाच नारदुवाच मा कश्चन शुचो राजन् राजन् यदीश्वर वशं जगत् यदीश्वर वशं जगत् लोकाः सपालायस्येमे लोकायस्मे वहन्ति बलिमीशितुः वहन्ति बलिमीशितुः स संयुनक्ति भूतानि संयुनक्ति भूतानि स एव विनुयाति च विनुनक्ति च उवाच नारदुवाच मा कञ्चन शुचो राजन् यदीश्वर वशं जगत् लोकाः सपालायस्येमे वहन्ति बलिमीशितुः स संयुनक्ति भूतानि स एव वियुनक्ति च माताजी नारद उवाच कञ्चन शुचो राजन् ईश्वर वशं जगत् लोकाः सपालायस्येमे बलिमीशितुः संयुनक्ति भूतानि एव वियुनक्ति च एव वियुनक्ति च
नारद उवाच नारद उवाच मा कञ्चन जन्तुतो राजन् मा कञ्चन सुतो राजन् यदीश्वरवन्तं जगत् यदीश्वरं जगत् लोकाः सपलायस्येमे लोकाः सपलायस्येमे वहन्ति बलिमिषितुः वहन्ति बलिमिषितुः संयुक्ति भूतानि भूतानि स एव वयुनक्ति च सैवायुनक्ति च नारद उवाच नारद उवाच मा कञ्चन शुचो राजन् मा कञ्चन राजन् यदीश्वरवसं जगत् यदीश्वरं जगत् लोकाः सपलायस्येमे लोकाः सपलायस्येमे वहन्ति बलिमीशितुः वहन्ति बलिमीशितुः संयुक्ति भूतानि स एव वियुनक्ति च नारद उवाच नारद उवाच मा कश्चन शुचो राजन् यदीश्वर वसं जगत् लोकाः सपलायस्येमे लोकाः सपलायस्येमे वहन्ति बलिमीशितुः वहन्ति बलिमीशितुः स संयुनक्ति भूतानि संयुनक्ति भूतानि स एव वियुनक्ति च स एव वियुनक्ति च नारद उवाच नारद उवाच मा कञ्चन शुचो राजन् मा कञ्चन राजन् यदीश्वरावशं जगत् यदीश्वरवसं
जगत् लोकाः सपालयिष्ये लोकायस्ये मे वहन्ति बलिमीशितु वहन्ति बलिमीष्टुः संयुनक्ति भूतानि संयुनक्ति भूतानि भूतानि स एव वियुनक्ति च सैव नारद उवाच नारद उवाच मा कञ्चन शुचो राजन् राजन् यदीश्वरवंशं जगत् यदीश्वर लोकाः सपालायष्ये मे लोकायस्ये मे वहन्ति बलिमीस्तुः संयुनक्ति भूतानि संयुनक्ति भूतानि स एव वियुनक्ति च सैव वियुनक्ति च नारद उवाच नारद उवाच मा कञ्चन शुचो राजन् मा कञ्चन शुचो राजन् यदीश्वरवशं जगत् यदीश्वरवशं जगत् लोकाः सपालायष्ये मे सपालायष्ये मे वहन्ति बलिमीशितुः संयुनक्ति भूतानि संयुनक्ति भूतानि स एव वियुनक्ति च सैव नारदुवाच मा कञ्चन सुतो राजन् यदीश्वरवशं जगत् यदीश्वरवशं जगत् लोकाः
વહંતિ બલિમી સુતુઃ વહંતિ બલિમીશિતુઃ ભૂતાનિ શૈવ વિનાપ્તિ ચ એવ વિયુનાતિ ચ. બેટા આપણે શબ્દાર્થ બોલી દો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. નારદ ઉવાચ. નારદજીએ કહ્યું. નારદ ઉવાચ. નારદજીએ કહ્યું. માં કદી નહીં. કદી નહીં. કંચન કોઈ પણ રીતે. શુચ શોક કરશો. રાજન હે રાજન. રાજન હે રાજન. યત કારણ કે. કારણ કે ઈશ્વર વશમ પરમ ઈશ્વરને આધીન. વસમ પરમ ઈશ્વરને આધીન. જગત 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 લોકાહા સર્વ જીવાત્માઓ. લોકાહા સર્વ જીવાત્માઓ. અપાલાહા તેમના પાલકો સહિત. તપાલાહા એમના પાલકો સહિત. યસ્ય જેનું. જેનું ઈમે આ બધું. આ બધું વહંતી વહન કરે છે. વહંતી વહન કરે છે. બલિમ પૂજાનું સાધન. બલિમ પૂજાનું સાધન. ઈશિતુહુ રક્ષણ કાજે. રક્ષણ કાજે. સહ તેઓ. સંયુનક્તિ સંયોગ કરાવે છે. કરાવે છે. ભૂતાની સર્વ જીવોને. સર્વ જીવોને. સહ તેઓ. એવ એ જ. વિયુનક્તિ વિયોગ કરાવે છે. અને Translation by His Divine Grace Abhay Charanarvind A.C. Bhaktivedanta Swami Srila Prabhupada. Srila Prabhupada की जय. શ્રી નારદે કહ્યું, હે ધર્મરાજા, કોઈને માટે શોક કરશો નહીં, કારણ કે દરેક જણ પરમેશ્વરના નિયંત્રણમાં છે. તેથી તેમના પાલકો સહિત બધા જીવો સારી રીતે પોતાનું રક્ષણ થાય તે માટે પરમેશ્વરની આરાધના કરે. તે સૌનો સંયોગ અને વિયોગ માત્ર તેઓ કરાવે છે. હરે કૃષ્ણ. પ્રભુજી હું વાંચી લઉં. હા, હેન્ડ રેસ કર્યો છે જી. સો લેટ લીના માતાજી રીડ. તમે કાલે વાંચી લેજો માતાજી. હરે કૃષ્ણ. હા, હરે કૃષ્ણ પ્રભુજી. દંડવત પ્રણામ. ધન્યવાદ પ્રણામ. ભાવાર્થ શ્રીલ પ્રભુપાદજી દ્વારા. શ્રીલ પ્રભુપાદની જય. દરેક જીવ ભલે પછી તે આ ભૌતિક જગતમાં હોય કે આધ્યાત્મિક જગતમાં હોય, પણ માત્ર પરમેશ્વરના નિયંત્રણ હેઠળ છે. આ બ્રહ્માંડના મોવડી બ્રહ્માજીથી માંડીને ક્ષુદ્ર કીડી સુધીના સૌ કોઈ પરમેશ્વરની આજ્ઞાનું પાલન કરે છે. આમ જીવનું સ્વરૂપ ભગવાનના નિયંત્રણમાં આજ્ઞા પાલકનું છે. મૂર્ખ જીવ, ખાસ કરીને માણસ, પરમેશ્વરના કાયદા સામે કૃત્રિમ બંડ પોકારે છે અને તેથી અસુર અથવા કાયદાનો ભંગ કરનાર તરીકે દંડને પામે છે. પરમેશ્વરની આજ્ઞાથી જીવને અમુક પરિસ્થિતિમાં મૂકવામાં આવે છે અને પરમેશ્વરને કે તેમના અધિકૃત પ્રતિનિધિઓની આજ્ઞાથી તેનું ફરીથી સ્થાનાંતર કરવામાં આવે છે. બ્રહ્મા, શિવ, ઇન્દ્ર, ચંદ્ર, મહારાજ યુધિષ્ઠિર કે અર્વાચીન ઇતિહાસમાં નેપોલિયન, અકબર, સિકંદર, ગાંધી, સુભાષ અને નહેરુ એ બધા ભગવાનના દાસ છે
અને ભગવાનની સર્વોપરી ઈચ્છાથી જ તેમને પોતપોતાની જે તે સ્થિતિમાં મૂકવામાં આવે છે કે દૂર કરવામાં આવે છે. તેમનામાંથી કોઈ સ્વતંત્ર નથી. આવા લોકો કે મોવડીઓ પરમેશ્વરની સર્વોચ્ચતા માનવી ન પડે તે માટે બળવો કરતા હોવા છતાં તેમને વિવિધ દુઃખો દ્વારા ભૌતિક જગતના વધારે સખત નિયમો હેઠળ મૂકવામાં આવે છે. તેથી માત્ર મૂર્ખ માણસ જ કહે છે કે ભગવાન નથી. મહારાજ યુધિષ્ઠિરને આ નગ્ન સત્યની ખાતરી થઈ ગઈ હતી, કારણ કે પોતાના વૃદ્ધ કાકાઓ અને કાકીના અચાનક ચાલ્યા જવાથી તેમને ભારે દુઃખ થયું હતું. મહારાજ ધૃતરાષ્ટ્રને તેમના પૂર્વ કર્મો પ્રમાણે તે સ્થિતિમાં મૂકવામાં આવ્યા હતા. ભૂતકાળમાં તેમના નામે થયેલા સુખ દુઃખ તેમણે ભોગવી લીધા હતા, પણ તેમના સદભાગ્યને લીધે ગમે તેમ પણ તેમને એક સજ્જન નાના ભાઈ વિદુર હતા અને તેમના ઉપદેશથી ભૌતિક જગતમાં બધા ખાતા બંધ કરી દઈને મોક્ષાર્થે તેઓ ચાલી નીકળ્યા હતા. સામાન્ય રીતે મનુષ્ય પોતાને મળનારા સુખ અને દુઃખનો માર્ગ યોજના કરીને બદલી શકતો નથી. અજય કાળની સૂક્ષ્મ વ્યવસ્થા અનુસાર તે જેમ આવે તેમ દરેકને સ્વીકારી લેવા પડે છે. તેમનો પ્રતિકાર કરવાનો અર્થ જ નથી. તેથી ઉત્તમ વાત એ છે કે માણસે મોક્ષ પ્રાપ્તિનો પુરુષાર્થ કરવો જોઈએ. આ ખાસ અધિકાર પોતાની મનોપ્રવૃત્તિ અને બુદ્ધિની વિકસિત સ્થિતિને લીધે માત્ર મનુષ્યને આપવામાં આવ્યો છે. મનુષ્ય જન્મ દરમિયાન જ મોક્ષ મેળવી લેવા માટે માત્ર મનુષ્યને માટે જ વેદોના વિવિધ ઉપદેશો છે. વિકસિત બુદ્ધિની આ તકનો જે દુરુપયોગ કરે છે તેને ખરેખર ધિક્કાર છે અને તેને આ જીવનમાં કે ભાવિ જન્મોમાં વિવિધ દુઃખોમાં નાખવામાં આવે છે. આ રીતે પરમેશ્વર દરેકનું નિયંત્રણ કરે છે. હરે કૃષ્ણ પ્રભુજી. શ્રીલ પ્રભુપાદ કી જય. ધન્યવાદ માતાજી. ઓમ જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनि नामिने नमस्ते सारस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. યુધિષ્ઠિર મહારાજને હેલ્પ કરવા માટે કોણ પ્રકટ થયું છે? કેવું સદભાગ્ય છે, હે ને? જબરજસ્ત. કૃષ્ણ જે છે એ બિલકુલ પોતાના ભક્તોને શોકમાં રહેવા દેવા માંગતા નથી. નારદજી કહે છે, હે રાજન, કોઈના માટે શોક ના કરશો. ભગવદ ગીતાનો કયો શ્લોક છે? બીજા અધ્યાયનો એક ડઝન લોકો એક સાથે બોલે ને તો એમ લાગે વાહ ભાઈ વાહ, બહુ આનંદ આવે. સરસ. તો કોઈના માટે શોક ના કરશો. અને યુધિષ્ઠિર મહારાજ કહે છે, કો ક્યાં છે, ક્યાં ગયા? હે, તમે તો સર્વજ્ઞાતા છો. આજકાલ તો એટલું એકચ્યુઅલી આ શ્લોકનું થોડુંક ફર્ધર આગળ આપણે એક્સપાન્ડ કરીએ ને તો લોકોને એટલો બધો શોક જાતનો પોતે ઉત્પન્ન કરેલો શોક હોય છે. કોણ ક્યાં ગયું, કોણ શું ખાય છે, કોને શું મળ્યું. માં કશ્ચન સૂચો રાજન. કોઈના વિષયમાં ના મતલબ કે વિચારશો નહીં. કોઈના વિષયમાં ચિંતા ના કરશો. બહુ જ જેને કહેવાય ને કે ગુડ ભાવાર્થ છે અને આપણા બધાને બહુ અપીલિંગ છે. એકચ્યુઅલી ખાસ કરીને આપણા ઇન્ડિયન્સમાં, ભારતીયોમાં એક બહુ સરસ એટલા માટે કહું છું કે થોડીક રમૂજી છે. એક પ્રવૃત્તિ હોય છે અને ઘણા બધા લોકોને તો ખૂબ કે ભાઈ અહીંયા આગળ હવાની લહેરકી આવે તોય મને ખબર હોવી જોઈએ. બાજુવાળાના ઘરે શું બનાવ્યું હતું, એને શું તકલીફ છે, એને શું મજા છે, દરેકમાં એને દુઃખ હોય. તો અહીંયા આગળ તો યુધિષ્ઠિર મહારાજ રડી રહ્યા છે. અરે તમે તો સર્વજ્ઞ છો, બ્રહ્માજીના સમાન છો. કહો અમારા માતા પિતા ક્યાં ગયા? અને નારદજી, શોક ના કરશો. યદ ઈશ્વર વશમ જગત.
આખા જગતમાં જે કોઈ પણ જીવ છે બધા ઈશ્વરને આધીન છે, આપણા આધીન નથી. હે ને? ઘણા લોકોને એવું બધું દુઃખ હોય ને કે મારા સગાવાલા છે, મારું માનતા નથી, મારા પુત્રો પુત્રીઓ વોટેવર. અરે ભાઈ, કશું આપણા કંટ્રોલમાં છે જ નહીં, બધું જ ઈશ્વરના કંટ્રોલમાં છે. એની મરજીથી આપણે બધા મળીએ છીએ, એની મરજીથી આપણે બધા જેને કહેવાય કે જુદા પડીએ છીએ. આપણા કંટ્રોલમાં છે કશું? ઈશ્વરની ઈચ્છા હતી તો ભેગા કરી દીધા, અને એમની ઈચ્છા હતી તો જુદા કરી દીધા. શું કામ રૂવો છો? શ્રીમદ ભાગવતમમાં આ પહેલો પ્રસંગ છે કે જ્યાં આગળ શોક કરવા વાળાને જેને કહેવાય ને કે ધમકાવવામાં આવે છે. રાઈટ? ભગવાને શ્રી કૃષ્ણે અર્જુનજીને શરૂઆતમાં જ અશોચ્યાનંદનો શોચસ્તો ભગવદ્ ગીતાની શરૂઆતમાં જ એકદમ જેને કહેવાય ને હિન્દીમાં દાટ પડી, અને ઇંગ્લિશમાં કે ફાયર લાઈક ધેટ. અહીંયા આગળ એકદમ એમને ધમકાવે છે, કેમ શોક કરો છો? ભગવાન થોડીક ઉદાર ભાષામાં બોલ્યા, અને નારદજી કહે છે શોક ના કરશો. જે ઈશ્વર જે ચલાવી રહ્યા છે, જે રીતે મળાવી રહ્યા છે, ખવડાવી રહ્યા છે, પીવડાવી રહ્યા છે, આપણે કોણ છીએ તો ચિંતા કરવા વાળા? કોઈને એવું લાગે હું છું, જેને હું પણ જેટલું વધારે હોય ને તેને તેટલી વધારે તકલીફ પડે, તેને વધારે ચિંતા થાય. અરે મારા દીકરીઓ ખાશે કે નહીં, એને તકલીફ પડશે તો શું થશે? બેઠા બેઠા ચિંતા જ કરે જાય. ધૃતરાષ્ટ્ર માટે, વિદુરજી માટે, ગાંધારીજી માટે યુધિષ્ઠિર મહારાજ આટલો શોક કરે છે. એ ઘરડા છે, આંધળા છે, એમના શરીરમાં બહુ તકલીફ છે, આખું જીવન ખૂબ જેને કહેવાય કે એશો આરામ અથવા તો ખૂબ સુખ સગવડોમાં વીત્યું છે. એમને કેવી રીતે આ અગવડ વચ્ચે જીવી શકશે? અને એમને ખબર નથી કે આ વસ્તુ જે છે એ આપણા કંટ્રોલમાં નથી, અને બધું છોડીને જતા રહ્યા છે. તો ભગવાન જે છે એ રક્ષા કરે છે જયારે બધું છોડી દે છે ત્યારે. અને નારદજી ઇનડાયરેક્ટલી કહેશે, હવે નારદજી એમને કહેશે ક્યાં ગયા છે, પણ શરૂઆતમાં પહેલી વાત શું કહે છે? નારદજી એવું ડિસ્ક્લોઝ નથી કરી દીધા, પ્રશ્ન પૂછ્યો ને સીધો જવાબ આપી દીધો, નોટ લાઈક ધેટ. નારદજી પહેલા શું કહે છે? શોક ના કરશો. સૌથી પહેલી વાત એ છે, યુ શુડ નોટ લેમેન્ટ. હે ને? શોક કરવો એ આપણા અજ્ઞાનની નિશાની છે, કે આપણને એવું લાગે છે કે હું કંટ્રોલમાં છું. ત્યાં સુધી કહે છે કે ઇન્દ્ર, શિવ, બ્રહ્માજી એ બધા પણ ભગવાનને આધીન છે. જગતનું પાલન, સૃષ્ટિ કરવી, વિનાશ કરવો, જીવોને ભેગા કરવા, જીવોને છૂટા પાડવા, બધું જ જે છે એ ઈશ્વરની આધીનતામાં થાય છે. વ્યવસ્થા એમની છે. કોઈ ઘરમાં કોઈ બાળકનો જન્મ થાય તો આપણને ખબર છે કે એ બાળક પેલા મુસલમાન હતો કે ક્રિશ્ચિયન હતો કે વૃક્ષયોનીમાં હતો કે કીડો કે પતંગિયું હતું કે દેવતા હતો? કઈ ખબર છે આપણને? વી ડોન્ટ નો. ઈશ્વર સંયુક્તિ, ઈશ્વરના સંયોગથી એવું થાય છે. અને આપણે બધા એવું માનીએ કે આ મારો પુત્ર અથવા તો આ મારો પુત્રી, જે કંઈ પણ, તો ઈશ્વર છે કે જે આ બધું સંયોગ કરાવે છે. અને આ બધું બહુ સ્વાભાવિક છે કે કોઈના ઘરમાંથી કોઈ વૃદ્ધ વ્યક્તિનું શબ હોય, શબયાત્રા નીકળતી હોય, કોઈ નાનું બાળક જન્મ લઈ રહ્યું હોય, તો આ બધી ઘટનાઓ કેવી છે? ઇટ ઇઝ ટુ નેચરલ એન્ડ ઇટ હેપન્સ બાય ધ મિકેનિઝમ વિચ લોર્ડ હેઝ મેડ. આજે આખી મિકેનિઝમ બનાવી છે, તેના આધારે બધું કરે છે. તો શું કરવું જોઈએ? શોક કરશું તો સારી રીતે ભજન નહીં કરી શકીએ. બહુ મોટી વાત છે, રાઈટ? જ્યારે પણ આપણું મન શોક મગ્ન હશે કે કાંઈક જતું રહ્યું, કાંઈક મળવાનું હતું ને નથી મળ્યું, અથવા તો કાંઈક તકલીફ છે, મને કેમ આવું છે, પેલાને કેમ આટલું સારું છે, જો કંઈ પણ શોક હશે, ઈર્ષા હશે કે શોક હશે, તો આપણે ભગવાનનું નામ ભજન કરવામાં આપણું મન નહીં લાગે. મોટે ભાગે લોકો જે છે શાસ્ત્ર વાંચતા નથી. પ્રભુપાદ આપણને આ શાસ્ત્ર ભગવતમ સમજાવીને કહે છે કે મનને હંમેશા આપણી જે આસપાસની બનતી ઘટનાઓથી અનભિઘ્ન રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ, અને એનાથી આપણે સારી રીતે ભજન કરી શકીશું. અને આપણે સમજી શકીશું કે દરેક વસ્તુ એમના કંટ્રોલમાં છે. વરસાદ આવે છે કે આપણો કંટ્રોલ છે, કેટલો આવે છે, ક્યાં આવે છે, કેવી રીતે આવે છે. સો જેવી રીતે એક બળદો હોય છે, બળદને નાકમાં
પેલા એ નાખીને એને ઘાણીની આજુબાજુ ફેરવવામાં આવે છે અને એ બધું કરવામાં આવે છે. એવી રીતે ભગવાન જે છે આખા જગતને બાંધીને ફેરવી રાખે છે એને. એટલે લોકો જે છે, જીવો જે છે એ ફર્યા જાય છે. બધું જ ભગવાનના આધીન થઈ રહ્યું છે. શ્રીલ પ્રભુપાદજી તો વારંવાર ઉદાહરણ આપે છે કે જે લોકો જેલની અંદર છે એ લોકો પણ સરકારને આધીન છે. એવું નથી કે સરકારને આધીન નથી. જે લોકો જેલની બહાર છે એ લોકો પણ કાયદાની અંદરમાં કામ કરે છે, માટે ફ્રી છે, પણ અલ્ટિમેટલી સરકારને આધીન છે. એવી રીતે આપણે બધા ભૌતિક જગતમાં છીએ. ભૌતિક જગત એ જેલ છે, બરાબર. વી હેવ બ્રોકન સમ લોઝ. તો કોઈ નિયમોનું પાલન આપણે નથી કર્યું, તેના કારણે આપણે અહીંયા છીએ. પણ આપણે પણ એમની આજ્ઞામાં, એમના આધીનતામાં બધું ચાલે છે. સો ફ્રી આમ જોવા જાવ તો કોઈ જ નથી અને ક્યાંય પણ નથી. જે કંઈ પણ ચાલે છે એ બધું એમની આજ્ઞાથી ચાલે છે. બહુ સરસ આગળના શ્લોકોમાં આવશે વર્ણન. પરંતુ આપણે આ વસ્તુને જાણવાથી એવું નથી કે આપણે આપણા કાર્ય નથી કરવાનું. અહીંયા પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે. મનુષ્ય જન્મમાં અભ્યાસ, જેને કહેવાય પ્રેક્ટિસ, ફ્રી વિલ આપેલો છે. તો વ્યક્તિ જે છે એ પોતાના ભાગ્યને બદલી શકે છે, રાઈટ. બીજી કોઈ યોનિમાં એવું નથી. દાખલા તરીકે કોઈ પ્રાણી બીજા પ્રાણીને ખાતું હોય, ખાઈ જાય, તો બીજા યોનિમાં બધું જ જે છે એ સંયોગના આધારે થાય છે. એટલે જે સમજો કે વાઘ છે એ હરણને ખાય તો વાઘને કોઈ પાપ લાગતું નથી. અને બધું જ જે સંયોગ હોય છે, હરણનો મરવાનો પ્રસંગ હોય છે તો એ વાઘના હાથે મરવાનું હોય છે, તો એ એના બધા જ એ ટાઈમિંગ પ્રમાણે એની સામે આવી જાય છે અને વાઘ એને લપકી લે છે. પરંતુ મનુષ્ય જન્મમાં ભલે ભાગ્ય છે, પણ ભાગ્યને પરિવર્તન કરવા માટે ની તક છે કે અહીંયા આગળ આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે જપી શકીએ છીએ. અહીંયા આપણે શ્રીમદ ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમ નો સ્ટડી કરી શકીએ છીએ. અહીંયા આગળ આપણે આપણા જીવનને ઉત્કૃષ્ટ બનાવવાનો પ્રયત્ન કરી શકીએ છીએ. આવું કરવાથી શું થશે? જીવન તો જેવી રીતે ચાલશે. કૃષ્ણની કૃપાથી વી મે ગેટ અન્ડરસ્ટેન્ડિંગ, રિયલાઇઝેશન. ખાલી પોપટ્યું નહીં, પણ સમજવાનું કે ભાઈ જે કંઈ બની રહ્યું છે, મારા કર્મોના જે કંઈ પણ ફળ છે મને મળ્યા કરવાના છે. સો એનાથી હું કંઈ એમાં ઓતપ્રોત થઈ જવાથી મને કંઈ ફાયદો નથી. મને આ ફાયદો થયો ને આ નુકસાન થયું ને આ મારું ગમે છે ને આ નથી ગમતું ને એ બધું વિચારવાથી કાંઈ નુકસાન નથી. એટલે જે કંઈ પણ છે, જેવી રીતે છે, લેટ ઇટ બી, સો ઇટ બી, રાઈટ. અને લેટ મી યુટિલાઇઝ ધીસ ટાઈમ ઇન વર્શિપ ટુ કૃષ્ણ. સો બહુ સરસ છે. અહીંયા આગળ આપણે આવતીકાલે અને ફર્ધર એને ડિટેલમાં જોશું. યસ, લેટસ વાંચાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રીમદ ભાગવતમ કી જય. શ્રી ગુરુદેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રણામ. યસ, અમરીશ પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રણામ. રોશની માતાજીએ સુદામા સેવાની શરૂઆત કરી છે. હરી બોલ. પરમાર માતાજીએ કરેલું હતું. મેસેજ મને સેપરેટ મોકલેલો છે હમણાં. હરી બોલ. સરસ. તો આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીશું કે રોશની માતાજી અને દીપ્તિ માતાજીને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિક ભક્તિભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય અને તેઓ પણ પોતાના જીવનમાં બનતા બનાવોથી બિલકુલ અનભિજ્ઞ રહી શકે અને શોકથી દૂર રહીને સતત જીવનને સફળ બનાવવા માટે ભગવત ભક્તિ કરવાનો પ્રયત્ન કરી શકે. ચાલો આપણે બધા સાથે હરે કૃષ્ણ બોલશું. અને હા, બાપુ શ્રી અમરસિંહજી, એમના જીવનમાં પણ ઘણું બધું ચેલેન્જીસ આવી રહી છે, તો આપણે તેમના માટે પણ હરે કૃષ્ણ બોલશું. હરે કૃષ્ણ કીર્તિકુમાર બારિયા પ્રભુજી, હરે કૃષ્ણ. અને એમની સાથે એમના સન. હરિ બોલ. હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ. હરે કૃષ્ણ. સુલોચના દંડવત માતાજી. પ્રણામ પ્રભુજી. મુકેશ પ્રભુજી દંડવત પ્રણામ. હરે ભાવના કૃષ્ણ માતાજી પ્રભુજી પ્રણામ. પ્રણામ. હરે કૃષ્ણ માતાજી. ભૂપેન્દ્રભાઈ પ્રભુજી, પુષ્પા માતાજી, હરે કૃષ્ણ ગીતા પ્રભુજી. માતાજી, પ્રણામ માત. પ્રણામ. હરે કૃષ્ણ. વેલુબા વાઘેલા પ્રભુજી, શોભના માતાજી, નિયતિ માતાજી, કલ્યાણી પાત્રા માતાજી, હરે કૃષ્ણ. મોહનસિંહ વાલસિંહ બારિયા પ્રભુજી, હેમા ગોર રાજગોર માતાજી, બાપુશ્રી અમરસિંહજી, હરે કૃષ્ણ. પરેશ શાહ પ્રભુજી, હરે ડોક્ટર કૃષ્ણ પ્રભુ દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. લલિત કુમાર વેદ પ્રભુજી, હીર હરે પટેલ કૃષ્ણ. માતાજી, હરે કૃષ્ણ પ્રભુજી. અને અમરીશ પટેલ પ્રભુજી, હરે કૃષ્ણ. પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ અમરીશ પ્રભુ, હરે કૃષ્ણ. પ્રભુજી તમે હોસ્ટ બની ગયા છો પાછા. ઓહો, ઓકે. તો સાથે આપણે એક વખત હરે કૃષ્ણ બોલીને છૂટા પડીશું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કૃષ્ણ.